હા ઓ કાચરી થઈ ગઈ એમાં. અમાર તો બહુ કાચરી ભાવે, તમારા ભાઈને તો કાચરી ભાવે, માર તો જો આવી કાચરી ભાવે. અને એ ડબ્બા ભરી ભરીને કરવી પડે, તો બે ડબ્બા ભરીને કાચરી કરી. કોણ આવે છે? આ ઓલી ચીબા ઓલી આવે છે. અરે માં બાપરે, બંધ કર ડબ્બા, જલ્દી બંધ કર. હા અરે ના ભાઈ ના, આ તો અગાસીમાં તપી તપીને ખબર છે કાચરી કરે, કાળા મસ્ત થઈ જાય એટલે કાચરી કરવામાં. ના ભાઈ ના, ઈ આવે ને એટલે પાછી શું કે ખબર, તમારે કાચરી થઈ ગઈ? મેં કીધું હા મારે થઈ ગઈ, જોઈએ મારે ડબ્બા ભરાય ને એટલે આવી જ જાય. બોલો, મેં કીધું ના થઈ ગઈ તો મને એમ કે તમારી કાચરી તો બહુ જ ભાવે, તમારા ભાઈને તો બહુ ભાવે. ભાઈને ભાવે જ ને કાચરી, ઉપર અગાસી તપી તપીને કરી હોય અમે તો ભાવે જ ને. મેં તમે કરતા હોત તો કે મારાથી તમારા જેવી નથી થતી. તો મારા જેવી ન થાય, અગાસીએ તપવું પડે. અને હર વખત અવળું ટોપિયું ભરીને લઈ જાય મારી કાચરી, પછી કરવી જ ન પડે ને એને તો. આ ડબ્બા હંતાડી દે તું જલ્દી.